हेलो मित्रों, गुड मॉर्निंग। हवा छेल्ला आपणे पोटेन्शियोमीटरनी वात करी हती। पोटेन्शियोमीटर एटले शू, एनी आकृति अने एनो सिद्धांत आपे जोयो हतो, बराबर। हवे आजे आपणे छेल्लो टॉपिक कहेवाय आम तो पोटेन्शियोमीटरना उपयोगो जोवाना छीए। पोटेन्शियोमीटरना उपयोगो जोवाना छीए। तो पोटेन्शियोमीटर ना मीटर ना उपयोग आप चोपड़ी में थोड़ू बधु भेगू भेगू आलेलू हो, पण आप एने अलग तारवीने जोईशुं। हवे बे उपयोगो हो पोटेन्शियोमीटर ना, जे आपणे प्रेक्टिकल में पण जोवाना छीए अने थियरी में पण ए ज उपयोगो जोवाना छीए। चलो शुरुआत करिए। तो पहलो उपयोग, तो बे विद्युत कोषों ना ईएमएफ नी सरखामणी करवा। पहलो उपयोग शुं आ, बे विद्युत कोषो एटले तमने खबर ज छे, एटले बेटरी ना ईएमएफ नी सरखामणी करवा। બે વિદ્યુત કોષો હું, બે બેટરીઓ હું, અને આપણને ખબર નહીં કે ભાઈ આનો ઈએમએફ કેટલો ને પેલાનું ઈએમએફ કેટલું, કોનું વધારે કોનું ઓછું, તો સરખામણી કરવા। સરખામણી કરવું એટલે કોનું વધારે કોનું ઓછું એ નક્કી કરવું। ખબર પડી ગઈ, બે વ્યક્તિઓ હોય, એક હોશિયાર હોય અને પેલો હોય, તો સરખામણી કરવા આપણે કહીએ, પેલો હોશિયાર ના રહ્યો, પેલો હોય આ હોશિયાર ઓછો હોય, તો સરખામણી કરી કહેવાય। હોશિયારીની આધાર પર, કોઈ વજનની આધાર પર પણ સરખામણી કરીએ કે પેલાનું વધારે પેલાનું ઓછું। એ જ રીતે બે બેટરીઓના ઈએમએફની સરખામણી કરવી, કોની વધારે કોની ઓછી એ નક્કી કરવો, તો એના માટે કઈ રીતના ઉપયોગી હા આ પોટેન્શિયોમીટર, તો એની આપણે વાત કરવાની હે। તો પહેલા આની આવશે આકૃતિ, એટલે સર્કિટ બોર્ડ, કઈ રીતના આપણે સરખામણી કરવી હોય તો કઈ રીતના પોટેન્શિયોમીટર હંગાત બધી વસ્તુઓ જોઈન્ટ કરવી, તો એની વાત કરીએ આપણે। તો ચલો આકૃતિ હું દોરી નાખું, જોતા જજો। આ બેટરીનો આંતરિક અવરોધ, બરોબર, બેટરીનો આંતરિક અવરોધ મી બહાર દર્શાય, પણ આંતરિક અવરોધ એમ સમજવું। આપણો પોટેન્શિયોમીટર ના તાર, આમાં આપણે ગેલોનોમીટર નો ઉપયોગ આવશે। મેં તમને કીધું હતું કે ગેલોનોમીટર જો તારમાં ફેરવવા મારે થાય, જો શૂન્ય થાય એ નક્કી કરવા તો થાય છે। હવે આ તો ચલો પોટેન્શિયોમીટર થયું, બરોબર। છેલ્લા આકૃતિ આપણે જોઈ હતી, આ આપણી બેટરી, મેન બેટરી, એનો આંતરિક અવરોધ સ્મોલ આર, આ કળ કે, આ આપણે રેઝિસ્ટન્સ બોક્સ મતલબ અવરોધ પેટી, બરોબર, અવરોધ પેટીને આરબી કહેવાય, આપણે આર વાળી દર્શાવી એનો અવરોધ આર। હવે જોતા જજો, બે ઈએમએફ મતલબ બે બેટરીઓની સરખામણી કરવાની, બે વિદ્યુત કોષોની સરખામણી કરવાની, તો આ બે વિદ્યુત કોષો જોડવા ક્યાં, તો આ જોજો, આ જે એ હતો એ બિંદુ ને બી બિંદુ હતા આપણે, તો એ બિંદુની સાથે બંનેને કઈ રીતના જોડવાનું, તો એકબીજાને સમાંતર, કઈ રીતના સરખામણી કરવી એટલે સમાંતર જોઈન કરવા। તો આ પહેલું, પછી બીજો, બરોબર। હવે બંને ને આ રીતના એક બે કળો રાખવાની, આ રીતે બે કળો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, અને આ રીતે જોઈન કરી નાખવાનું। એક કળને કે વન કહીશું, એક કળને કે ટુ કહીશું, આ ઈએમએફને ઈ વન કહીશું અને ઈએમએફને ઈ ટુ કહીશું। ચલો વાત ખબર પડી કે નહીં, તો આ થઈ આપણી આકૃતિ, બરોબર।
तो आ थी आपणी आकृति। आ बे ईएमएफ ई1 ने ई2 सरखामणी मारे करवी छे, तो पोटेन्शियोमीटर ने रचना दोरी नाखवानी। पण आजे ह एक छेड़ो इना जग्य इनी साथे साथे आपणे बे विद्युत कोषो जॉइन करवाना समांतरनी रीते। बराबर वात खबर पड़ी गई? बराबर। हवे आजे वच्चे ह बे त्यो आपणे गैल्वेनोमीटर जॉइन करवानो। गैल्वेनोमीटर एक छेड़ो अने बीजो छेड़ो वे फरी हका। बराबर फरी हका तार पर हम फरी हका आपणे फेरवी हके ओम करी ओम करी फेरवी हके जोकी इना हंगा जॉइन करो। चलो खबर पड़ी गई? वात खबर पड़ी? तो आ रचना थी आखी पूरी। चलो आवुं करी नाख्युं आपणे प्रेक्टिकल में जोईशुं पण आपणे आ वस्तु करी नाखी पछी शुं करवानुं बे ईएमएफ नी सरखामणी करवानी हा। तो करवानुं तो जुओ तो सौ प्रथम के टू खोली नाखवानी हो के टू खोली नाखवानी ए टपकू नहीं हाजर एवं समझो। के टू खोली नाखी आपणे ए टपकू हाजर होय बे बे टपका दर्शायेला पण समझो के टू मी खोली नाखी मने टपकू हाजर नहीं मतलब आ परिपथ खुल्लो थई गयो। बराबर हवे जो प्रवाह आवह प्रवाह आई आवे छे वो बे भाग पड़े आई वन आई टू पण आबा जो आबा जे नहीं जाए केम आबा जाए नहीं ए आबा जसे नो आम थी नो आबा जो जसे केम कारण के आ तो खुल्लो हा। लैपलेस प्रेक्टिकल ने शुरुआत करवी हो तो के टू खोली नाखी ए परिपथ खुल्लो थी गयो वायर जॉइंट नहीं नकाम तो आ वायर ना ना वायर ना जॉइंट करवा माटे आ कड़ है पर के टू खोली नाखी ए आ वायर ना वायर जॉइंट थे तो आ आखो खुल्लो परिपथ थी गयो। मैं तमने कीधुं वीजळी बंद परिपथ में हेडर बंद परिपथ हो तो विद्युत वहन थे खुल्लो हो तो वहन ना थे तो प्रवाह वॉम जसे अने वॉम जसे। बराबर तैन छेड़ा पड़े एक बेन तैन पर वही नहीं जाए वही जसे वही जसे એટલે વય જશે એટલે ઓમાં થઈને આવશે ગેલોનોમીટરમાં અને ગેલોમીટરની જોકી અને પછી વય હેડાડશું આપણે। બરોબર ખબર પડી ગઈ આ વાત? તો ધારો કે આપણે જોકીને આટલા ફેરવી ઓમ ફેરવી ઓમ ફેરવી એટલે ધારો કે આટલા આવતા આવતા ગેલોનોમીટરનું આવર્તન શૂન્ય થયું। મેં તમને બતાવી દઉં ગેલોનોમીટરનું આવર્તન વિસ્ટન બ્રિજ અથવા મીટર બ્રિજની આપણે વાત કરતા હતા એ વખતે મેં તમને કીધું હતું ગેલોનોમીટર ગેલોમીટરનું આવર્તન શૂન્ય થયું। બરોબર શૂન્ય થયું અને એ બિંદુનું કહેવાય આપણું તટસ્થ બિંદુ। શું કહેવાય? તટસ્થ બિંદુ જે બિંદુએ ગેલ્વેનોમીટરનું આવર્તન શૂન્ય થાય છે તે બિંદુને આપણું તટસ્થ બિંદુ કહેવાશે। ચલો કીટું ખોલી જોકી ફેરવી જોકી ફેરવતા આપણને તટસ્થ બિંદુ મળ્યું બિંદુ મળ્યું। હવે એથી સી બિંદુ વચ્ચેનું અંતર શોધી નાખો તો એથી સી બિંદુ વચ્ચેનું અંતર અથવા લંબાઈ ધારો કે સ્મોલ એલ સ્મોલ એલ આય ભાઈ એથી સી વચ્ચેનું અંતર સ્મોલ એલ મતલબ એલ જેટલી લંબાઈ એ તટસ્થ બિંદુ મળે છે। ચલો વાત ખબર પડી ગઈ? તો આના બે વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાન VAC શું થશે જેને આપણે E1 કહેવાશે સિગ્મા ઇન્ટુ L1 સિગ્મા ઇન્ટુ L1 હવે આવું થશે કેમ આપણે જોયું પેલા પેલા પેલાનો સિદ્ધાંત યાદ કરો પેલાનો સિદ્ધાંત યાદ કરો પોટેન્શિયોમીટરનો કે ભાઈ કોઈ પણ બે છેડા વચ્ચેનું વિદ્યુત સ્થિતિમાન લંબાઈના સમપ્રમાણમાં હોય અને આ સિગ્મા શું હોય સિગ્મા એટલો વાહકતા નહીં હો વાહકતા નહીં આ હોય સિગ્મા પેલું આપણે અચળાંક લાવ્યા હતા ને આ અચળાંક હતો ને આપણે આર વત્તા એલ રો વત્તા સ્મોલ આર આ હતો ને આ એ રહ્યો હા ખબર પડી કે અચળાંક અચળાંકને મેં સિગ્મા વડે દર્શાવ્યો ટૂંકમાં ખબર પડી કે છેલ્લા આપણે સિદ્ધાંત લાવ્યા હતા કે નહીં યાદ જ નહીં તમને સિદ્ધાંત આર્યું દેખાય આ VL upon L
પ્રચલન પછી આ જોવા રહ્યું આ સૂત્ર આપણું સત્ય સિદ્ધાંત લંબાઈ એ આવું કહેવાય બે છેડા વચ્ચેનું વિદ્યુત સ્થિતિમાન એ એલના સમપ્રમાણમાં અનાગત અચળાંક તો આના આપણે સિગ્મા ધાર્યો ખાલી ધરવા ખાતર વાહકતા નહીં વાહકતા ના સમજતા તો આ સિગ્મા એલ જો સિગ્મા શું આ બરોબર ખબર પડી આ વાત હવે ઇનમી ઇવન્સ વડે મતલબ શા માટે દર્શાય કારણ કે આ બે જે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાન મતલબ ઓના જેટલો જ મળશે કારણ કે એક પ્રભાવ ઓમ જાય એક પ્રભાવ ઓમ જાય એટલે ઓના છેડામાંથી જે મળતો વિદ્યુત સ્થિતિમાન એ વાય જોવા મળશે ઓના જેટલો જ મળશે બરોબર ઓના જેટલો જ મળશે ઓના જેટલો હતો ઈએમએફ એના જેટલો જ વાય મળશે એટલે બે છેડા વચ્ચે મળતો એ ઇવન જેટલો મળે છે ઓના નામ આપી દો એક ચલો આ પહેલા માટે મળી ગયું હવે એ જ રીતે બીજા માટે કરો કે ટુ ભરાઈ દો અને કેવન ખોલી નાખો હવે ઉથ કે ટુ ભરાઈને કેવન મી ખોલી નાખી એટલે કેવન ખોલી નાખી એટલે આ પરિપથ પેલો થઈ જાય ખુલ્લો થઈ જાય એટલે હવે પ્રવાહ ઓમ નહીં જાય તો પ્રવાહ ચો જ એક ઓમથી જ અને એક ઓમથી જ ઓમથી જ અને ઓમથી એટલે હવે ઈટુ મહી પસાર થાય ઈટુ મહી પસાર થાય પ્રવાહ અને પછી ગેલોમીટર થયો ઓમ બરોબર એ રીતે કેટું બંધ કરી કેવન ખોલી નાખો કેવન ખોલી નાખી બસ જોકી ફેરવો પેલા જેવું જોકી ફેરવો તટસ્થ બિંદુ શોધો તટસ્થ બિંદુ એવું જોઈને કે ભાઈ આટલા મળશે કારણ કે ઓના જેટલું મળે આપણને ભાઈ ઓનો વિદ્યુત સ્થિતિમાન હોય એટલો જ વિદ્યુત સ્થિતિમાન આટલો થાય એવી લંબાઈ મળે એટલે ઓના માટે ચોક આટલા મળે ધારો કે આ ડી બિંદુએ મળી ડી બિંદુએ મળ્યું અને આ લંબાઈ એને આપણે કહીએ એલ ટુ તો એ ડી બિંદુ વચ્ચેનું અંતર આપણે લઈએ એલ ટુ વય આપણે એલ વન કહી નાખવા બરોબર એલ વન કરી નાખીએ એલ વન તો વી એ ડી બરાબર ઈ ટુ બરાબર સિગ્મા ઇન ટુ એલ ટુ લંબાઈ પર આધારિત આ તો અચળ હોય આ તો અચળ હોય લંબાઈ પર આધારિત અને નામ આપી દો બે વાત ખબર પડી કે નહીં આપણને ખબર ભાઈ સિગ્મા જે આ પદ અચળ આજે આનાથી બધું મળે આ સિગ્મા એ અચળ છે આ તો બદલાતું નહીં આપણે શું કર્યું ઘડીકમાં આમાંથી પસાર કર્યું ઘડીકમાં તો આમાંથી પસાર કર્યું લંબાઈ બદલાવણી લંબાઈ ચેમ બદલાવણી કારણ કે વય જે વિદ્યુત સ્થિતિમાન મળે એ ઓના અનુરૂપ મળે ખબર પડી ગઈ તો આવું આવી ગયું સમીકરણ એક અને બે બસ હવે બીજું કઈ કરવાનું નહીં સમય એક અને બે ની ગુણોત્તર લો હવે સમય એક અને બે નો ગુણોત્તર લેતા ગુણોત્તર લઈ લો ઇવન સિગ્મા એલ વન ઈ ટુ સિગ્મા એલ ટુ ઈ વન અપોન ઈ ટુ ઇઝ ઇક્વલ ટુ સિગ્મા એલ વન અપોન સિગ્મા એલ ટુ સિગ્મા સિગ્મા કેન્સલ સિગ્મા સિગ્મા કેન્સલ સિગ્મા સિગ્મા કેન્સલ શું થાય છેલ્લે તો આવું જ બધા ઈ વન અપોન ઈ ટુ ઇઝ ઇક્વલ ટુ એલ વન અપોન એલ ટુ તો આપણે ઈએમએફ ની સરખામણી લંબાઈનો ગુણોત્તર લેવાથી કરી શકીએ તો આ થઈ સરખામણી સરખામણી કરીએ કે અને આના પરથી આપણને ખબર પડે કે કોણ મોટું કોણ નાનું જો લંબાઈ એલ વન મોટી હોય તો ઉપરનું પદ મોટું હશે એલ ટુ મોટી હોય તો નીચેનું પદ મોટું હશે એટલે આ રીતે આપણે સરખામણી કરીએ કે ખબર પડી ગઈ તમને તો આ સૂત્રની મદદથી આજે ત્રીજું સૂત્ર આવે એની મદદથી આપણે સરખામણી કરી શકીએ છીએ બે બેટરીઓની સરખામણી કરી શકીએ એટલે લંબાઈને જાણીને લંબાઈને જાણીને અને લંબાઈ તો આપણા હાથમાં જ છે કે લંબાઈ તો આપણે શોધી શકવાના છીએ બરાબર કોઈ ધારો કે વિદ્યુતકોષ મેળવી દીધો આ રીતે આ ધારો કે આપણા પેલું કેમિસ્ટ્રીમાં તમારે આવા વિદ્યુતકોષ મેળવી દીધો બે ઇલેક્ટ્રોન મેળવી દીધા આપણને વીજળી ઉત્પન્ન કરે વિદ્યુત ઉત્પન્ન કરે બે ઇલેક્ટ્રોન બે મેળવી દીધા અને આપણને કહે પ્રેક્ટિકલમાં તમારે આવું જ આવશે કોઈ સામાન્ય બેટરી નહીં હોય આવા વિદ્યુતકોષ હશે લેટ સંગ્રાહક કોષના એ બધા પર ડેનિયલ કોષ ને બધા હવે આ બે વિદ્યુત કોષો બે બેટરીઓ છે એક પ્રકારની ઇલેક્ટ્રોડ મેલેલા હ આ જેટલું ઓનો જેટલું વિદ્યુત સ્થિતિમાં ઓનું જેટલું વિદ્યુત સ્થિતિમાં સરખામણી કરવી હ
તો આના દ્વારા જે લંબાઈ મળે, આના દ્વારા જે લંબાઈ મળે બેનો ગુણોત્તર લઈ લો, ખબર પડી જાય કુન વધારે કુન ઓછો, કુન કેટલાથી વધારે કુન કેટલાથી ઓછો, ખબર પડી આ વાત. તો આ રીતે આપણે લંબાઈથી સરખામણી કરી શકીએ છીએ. ચલો ખબર પડી ગઈ તમને બરોબર. હવે બીજો ઉપયોગ આપણે જોઈ લઈએ. પહેલો ઉપયોગ પૂરો, હવે બીજો ઉપયોગ આપણે જોઈ લઈએ, અને બીજો ઉપયોગ પત્તા જ આપણી ત્રીજા ચેપ્ટરની બધી થિયરીઓ પૂરી. ચલો બીજો ઉપયોગ, ઉપયોગ બે શું હા? તો વિદ્યુત કોષનો આંતરિક અવરોધ શોધી શકાય છે. શોધવા વિદ્યુત કોષનો આંતરિક અવરોધ શોધી શકાય છે. ખબર પડી તમને? વિદ્યુત કોષનો આંતરિક અવરોધ આપણે શોધવો હોય તો આપણે પોટેન્શિયોમીટરનો ઉપયોગ કરી શકીએ. કઈ રીતે? તો એની આકૃતિ આપણે જોઈ લો. હું આકૃતિ દોરું, એના પરિપથ કઈ રીતના જોઈન કરવાનું? તો આ રીતે પહેલા તો આકૃતિ જોઈ લઈએ આપણે. આની થોડી રચના થોડી અલગ હોય. અવરોધ પેટીની જગ્યાએ રિયોસ્ટેટ જોઈન કરવામાં આવે, થોડી અલગ રચના. બરોબર, પહેલા આગળ દૂર નાખું પછી તમને સમજાવું. જોકી, બરોબર, જોકી તો કંઈક આવી રચના, થોડી અલગ રચના પહેલાં કરતાં. વય આપણી ઈએમએફ બેટરી, એનો આંતરિક અવરોધ, સ્મોલ આર, કડ, બધું એના જ છે. પણ વય જે પેટી હતી, અવરોધ પેટી, એની જગ્યાએ રિયોસ્ટેટ આવી જાય. શું આવશે? રિયોસ્ટેટ, ચલિત અવરોધ, બદલી શકાય એવો અવરોધ. અને બીજો અવરોધ પેટી છો જતી રહે આટલા. હવે આ તો બધું એમના એમ છે. પણ હવે હું જે બેટરીના આંતરિક અવરોધની માપણી કરવાની, એ બેટરીના આટલા જોઈન્ટ કરી નાખવાની, એ આટલા જોઈન્ટ કરી નાખવાની. અને એનો આંતરિક અવરોધ, અરે એનો આંતરિક અવરોધ, એનો આંતરિક, એનો આપણે સ્મોલ આર કહીએ. બરોબર, એને સ્મોલ આર કહીએ. ઓને આપણે લખવો નહીં હાલ, કારણ કે એને કોઈ જરૂર નહીં. આ સ્મોલ આર કહીએ. બરોબર, અને આ અવરોધ પેટી આટલા આવી જાય, અને આ કડ અને એ બધું, અને ગેલોમીટર જોઈન્ટ કરેલો, અને ગેલોમીટરને પછી હવે ફેરવવાનું, અને અનુરૂપ પછી મળશે લંબાઈ. બરોબર, તો હવા શું કરવામાં આવે? પહેલા જે કડ હ કેટુ ખોલી નાખવામાં આવે. સમજો, આટલું પેલા જેવું જ છે બધું. કેટુ ખોલ નાખી એટલે પ્રવાહ આમાંથી નહીં જાય. કેમ? કારણ કે ખોલ નાખીએ એટલે હોય પ્રવાહ એને અટકી જ હોય, જાય નહીં. એટલે ટૂંકમાં આ પરિપથમાંથી જ વહેશે નહીં પ્રવાહ. એટલું પ્રવાહ હોયથી જશે, અને બીજો પ્રવાહ હોયથી જશે. કેટુ ખોલી જોકી ફેરવી તટસ્થ બિંદુ શોધી નાખો. બરોબર, તટસ્થ બિંદુ શોધી નાખ્યો.
તટસ્થ બિંદુ મળ્યું, ધારો કે આટલા સી બિંદુ સી એ, બસ એ અને સી વચ્ચેનું અંતર લઈ લો L1, બસ બીજું કોઈ કરો ના. વી એ સી બરાબર ઇઝ ઇક્વલ ટુ સિગ્મા L1 વી એ સી, વી એ અને સી વચ્ચેનું કેટલું થાય, આના જેટલું, આ ઈ હ, આ ઈ આ કેપિટલ ઈ, બરાબર કેપિટલ, ખબર પડી કે નહીં? પેલા કર્યું હતું એ રીતે કે આપણને ખબર, ભાઈ જેમાંથી પ્રવાહ પસાર થતો હોય એના અનુરૂપ લંબાઈ મળે, તો આમાંથી પ્રવાહ પસાર થતો એના અનુરૂપ જ હોય લંબાઈ મળશે, એના વિદ્યુત સ્થિતિમાન જેટલો જ આ લંબાઈ વાળો વિદ્યુત સ્થિતિમાન મળશે, બરાબર? તો એ જ વસ્તુ આપણે લખી કાઢી, નામ આપી દો એક. હવે કેટું બંધ કરો, કેટું બંધ કરી નાખો, કેટું બંધ કરી, કેટું બંધ કરી કરો. હવે કેટું બંધ કર્યું તો હવે તો પ્રવાહ ઓમાંથી એ જાય, ઓમાંથી એ જાય, ઓમાંથી ત્યાં ત્યાં રસ્તાઓ ખુલ્લા થઈ જાય એના માટે, ત્યાં ત્યાં રસ્તા, કેટું બંધ કરી, ઓમાંથી એ જાય પ્રવાહ, ઓમાંથી એ જાય, ઓમાંથી એ જાય, તો પાછી જાપીને ફેરવવાની, તો કોક આટલા કોક મળે હડ્ડી, કોક બીજા અંતરે મળે હડ્ડી, કોક મળશે, કંઈક બદલાશે તો ખરા જ. તો કેટું બંધ કરી, જોકી ફેરવી, તટસ્થ બિંદુ શોધો, હું મળ્યું વી એ ડી, બરોબર વી એ ડી, જે આપણો વોલ્ટેજ જ છે, જે આપણું મેન વોલ્ટેજ છે, એના એનું કેટલું લંબાઈ, સિગ્મા એલ ટુ, સિગ્મા એલ ટુ, થઈ ગયું આ વાત, ખબર પડી કે નહીં? લંબાઈ તટસ્થ બિંદુ સુધી એના માટે એલ ટુ મળે, ધારો કે લંબાઈ એ અને ડી વચ્ચેની લંબાઈ એલ ટુ છે, બરાબર, જ્યાં એલ ટુ શું હોય, જ્યાં એલ ટુ બરાબર એ એ ડી વચ્ચેની લંબાઈ છે, ખબર પડી ગયા વાત? ચલો સમીકરણ એક અને બે મળી ગયું. હો ગુણોત્તર લેવાનો તમને પ્રશ્ન થયો, તો હા ગુણોત્તર લઈ લો, ગુણોત્તર જ લેવાનો, ગુણોત્તર કરી નાખો, બરાબર ગુણોત્તર જ લેવાનો, આપણે પેલા કહ્યું એ રીતે, એટલે એક રીત એક તમને આવડતું હશે તો બીજું તમે ગણી શકશો, બરાબર એકદમ ઈઝી. ચલો આપણે ગુણોત્તર લઈ લઈએ, આમાં થોડી જગ્યા, ચલો ગુણોત્તર લઈ લઈએ, સમીકરણ એક અને બેનો ગુણોત્તર લેતા, તો E અપોન V ઇઝ ઇક્વલ ટુ સિગ્મા L1 અપોન સિગ્મા L2, બરાબર સિગ્મા સિગ્મા કેન્સલ, એવું હશે E અપોન V ઇઝ ઇક્વલ ટુ L1 અપોન L2. ચલો આ તો થઈ ગયું. હવે પ્રશ્ન થાય કે આ તો પેલા જેવું લાયા, અમુક ફેરફાર કર્યો આપણે, તો જુઓ ઓની આકૃતિ અલગ હતી, તો ઈ તો ઈમના ઈમ જ, પણ વી બરાબર આઈ આર, ઓમના નિયમનો ઉપયોગ, વી બરાબર આઈ આર થાય, વી બરાબર થાય આઈ આર થાય, હા હોય, એટલે ઓનો ભેગો થઈને વી, હો વી એટલે ઓનો ભેગો થઈને વી, ઓનો એકલાનો ઈ હ, પણ ઓનો ભેગો થઈને વી હ, હવે વી બરાબર આઈ આર, જો વી બંનેનો ભેગો હોય તો અવરોધ પણ બંનેનો ભેગો, બંને એકબીજાને કેવા, બંને એકબીજાને કેવા, તો આવું થાય બે અવરોધો હું, તો એના કારણે આપણે આવું લખી શકીએ, ચલો આવું લાયા આપણે. હવે જો ઈ એટલે પેલી જે બેટરી હતી અત્યારે એનું વિદ્યુત સ્થિતિમાન, બરોબર, હવે હું લખી શકીએ આપણે ઓમના નિયમનો ઉપયોગ કરી, ઓમના નિયમનો આપણો ઉપયોગ કરીએ, તો ઈ એટલે આઈ આર, તો આઈ આર વત્તા આર થશે, કારણ કે આંતરિક અવરોધ પણ છે જ નહીં નાંગાત, અને બીજો વી એટલે આઈ આર, ફક્ત આ અવરોધ પેટીનો અવરોધ, બરોબર, અને આ એલ વન અપોન એલ ટુ,
चलो आई है कैंसल, आर वत्ता आर अपॉन कैपिटल आर एल वन अपॉन एल टू। चलो आर ने पहले बदल दीजिए, अब आर वत्ता आर एल वन अपॉन एल टू इंटू आर। चलो आ बाजू जोता जाओ, आप आंतरिक अवरोध शोधवा तो करता बनाओ, पेल बाद जत रू एल वन अपॉन एल टू आर माइनस आर, बरबर माइनस आर पेल बाद जाए तो माइनस थी जाए। बस हवा आर कॉमन ले लो तो एल वन अपॉन एल टू माइनस वन इज इक्वल टू स्मॉल आर। तो आ सूत्र आप आई गया ना, सूत्र की मदद आप कोईपण बैटरी आंतरिक अवरोध आप जाए छे। आंतरिक अवरोध शोधवा बैटरी कहवा अवरोध पेटी ना अवरोध चेटलो, लंबाई चेटली मल, बस आटली जरूर है, आटलू मिली जाए तो आप आंतरिक अवरोध शोधी। तैयार वस्तु पर आप कंट्रोल, तैयार वस्तु पर अवरोध पेटी में अवरोध चेटलो राखो आप कंट्रोल, लंबाई पर आप शोधी कंट्रोल नहीं, लंबाई तो अलग अलग मल इना पर कंट्रोल नहीं, पर ये शोधवा माटे आप सक्षम ही है, ये शोधवा माटे आप सक्षम छे। तो बराबर, तो आ रीते आप आंतरिक अवरोध कोईपण विद्युत कोषनो, विद्युत कोष एटले बेटरी शोधी सकी छे। तो बने उपयोगों एक बार चोपड़ी में नजर नाखी देजो, बराबर, एटले व्यवस्थित खबर पड़ी जशे तमने। हवे अहीं आपणे चौथा चेप्टर तीजा चेप्टर की बधी थीअरी पूरी थाय, नेक्स्ट टाइम थी आवा आपणे दाखलाओ लईशुं स्वाध्याय उदाहरणना, एटले ए पण त्रण चार दिवस में पूरा थी जशे, एटले थोड़ा दिवस में पाठ पूरो थई जैसे। सारो एवो लांबो पाठ हतो, आईएमपी पाठ कही सकते, लांबो पाठ है पर आईएमपी पाठ कही सकते। आईएमपी थीअरी बात करूँ तो कई कई थीअरी आईएमपी है, तो पहला ओमना नियमनी मर्यादाओ, वितरण मर्यादाओ थी ए। पछी बीजू व्हीटन ब्रिज जे आप छेले जोयुं हतुं, पछी पोटेन्शियोमीटर नो सिद्धांत आजे आप जोईए, उपयोग नहीं, उपयोग खास पूछाता नहीं पर सिद्धांत पोटेन्शियोमीटर नो सिद्धांत। पछी आपणे जोयुं हतुं के जूल उष्माना उपयोगो, कई कई रीते उष्मा ऊर्जा तो नुकसान करता है, गर्मी उत्पन्न थाय, पण घणी जगह आपणे उपयोगी है, इस्त्रीमां ओवनमां बधो उपयोगी छे, ए टूंकाणमां पूछी शके। पछी विद्युत घनता अने विद्युत क्षेत्र वच्चेनो संबंध ए आपणे पूछी शके, बराबर। तो आ टूंकमां अमुक आईएमपी प्रश्नो हता, और नेक्स्ट टाइम थी दाखलाओनी आपणे शरूआत करीशुं। साफ।